हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण कीर्तिमान प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम प्रभु जी। હરે કૃષ્ણ સર્વે હરિભક્તોને મારા દંડવત પ્રણામ અને આપ સૌનું સવારના શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. શ્રીમદ ભાગવતમના સવારના આ ક્લાસીસ ઇસ્કોન રાધા ગોવિંદા ટેમ્પલ કોલાઈ બેંગલુરુ તરફથી લેવામાં આવે છે અને તેમાં હિઝ ગ્રેસ શ્રી રામનિષ્ઠા દાસ પ્રભુજી આપનું ભાવભીનું સ્વાગત કરે છે. દરરોજની જેમ આપણે પહેલા પ્રાર્થના બોલાવીશું. હું અને તમે આપણે બંને हरे બોલીશું. कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ પ્રભુ. અને ત્યારબાદ મુકેશભાઈ હરે કૃષ્ણ. અને ત્યારબાદ આપણે શ્રીમદ ભાગવતમના ગ્લોરિફિકેશન પછી 19મો શ્લોક આજે લઈશું. અગાઉ જણાવ્યું તેમ 18મો અને 19મો શ્લોક એકબીજાના સંદર્ભમાં છે. 19મો શ્લોક એ વધારે ડિટેલમાં જાય છે. સ્ક્રીનમાં દેખાય છે ને સ્લાઇડ? हाँ प्रभु जी। થેન્ક યુ પ્રભુ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોવિષ્ટમ સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ. श्रीवन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि प्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे हरे कृष्ण कृष्णा हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम हरे राम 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 हरे राम हरे हरे। हरे हरे. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। वासुदेवाय।
ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते वासुदेवाय। वासुदेवाय। जन्मादस्य यतोऽन्वयाद इति रतः चार्थेषु अभिघ्नस्वरात्। जन्मोदय जन्मादयतो तेने ब्रह्महृदया आदिकवये मुह्यन्ति यत् सूरयः। तेने तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा। तेने दाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि। धाम्ना सत्यं परं धीमहि। धर्मः प्रोजहिता कैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्। धर्म वेद्यं वास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम्। वेद्यं श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः। सद्यो सद्य अवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणात्। निगमकल्पतरोर्गलितं फलम् सुखमुखाद् अमृतद्रवसंयुतम्। पिबत भागवतं रसमालयम् मुहुरहो रसिका भुवि भावुकाः। पीबत नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। सुरतां स्वकथाः कृष्णः पुण्यश्रवण कीर्तनः
तदयन्तस्तोय भद्राणि विदुनोति सुरस्तथा भद्राणि विदुनोति सुरीताम् नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्ति भवती नैष्टिकी श्लोके भवति नैष्टिकी નિત્યમ ભાગવત સેવયા દરરોજ શ્રીમદ ભાગવતમનું શ્રવણ અને પઠન કરવાથી આપણા જીવનના સર્વે અનિષ્ટો નાશ પામે છે અને ઉત્તમ શ્લોકા ભગવાન શ્રી કૃષ્ણ આપણને નૈષ્ટિકી ભક્તિ પ્રદાન કરે છે શ્રીમાન કીર્તિમાન શિષ્યપુત્ર પ્રભુજી આજના જપા વોરિયર્સ વિશે જણાવો હરે કૃષ્ણ પ્રભુજી હરે કૃષ્ણ નિર્મલા બારોટ માતાજી નૈના નડિયાદરા માતાજી પૂર્ણિમા ગૌરાંગી માતાજી આનંદ પ્રદા ગોપાલિની માતાજી કુમુદ સપ્તર્ષિ માતાજી અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી જીતેન્દ્ર ગોપેશ પ્રભુજી ઉર્મિલા સાધુ માતાજી કલ્પેશ પરમાર પ્રભુજી વ્રજરાણી વિનિતા માતાજી વિમલા વ્રજરાણી માતાજી જય શ્રીબા પરમાર માતાજી મોના અંધારિયા માતાજી જયગર માતા જયશ્રી માતાજી મિત્ર વૃંદા સુમુખી માતાજી ભાવસિંધુ શ્રી ચૈતન્ય પ્રભુજી દર્શના ભટ્ટ માતાજી ઉષાબેન માતાજી વેલુભા વાઘેલા પ્રભુજી નેહલ પંચાલ માતાજી કીર્તિ ભાવસાર માતાજી શશી ઉદેશી માતાજી ચંદ્રિકા પરમાર માતાજી મુકેશ કાપડિયા પ્રભુજી જાગૃતિ ભાલિયા માતાજી કોમલ ગોર માતાજી હેમલતા સોરઠિયા માતાજી ગોર ગુરુનાથ પ્રભુજી હેમા માતાજી વિક્રમી કૃષ્ણા પ્રભુજી નીતા ભાલિયા માતાજી અમરીશ પટેલ પ્રભુજી કૃષ્ણા કૃપાલય પ્રભુજી માનસી માતાજી પરમાનંદ ચૌધરી માતાજી પ્રભુજી શરદ વ્યાસ પ્રભુજી નીતા ભાલિયા માતાજી જીગીસા પટેલ માતાજી મોરવાડિયા પ્રભુજી રહીના ઠક્કર માતાજી રતિલાલ ઠક્કર પ્રભુજી ગીતા પ્રિયા વ્રજરાણી માતાજી કલાવતી કરુણા દાત્રી માતાજી ધર્મેશ્વર કૃષ્ણા દાસ પ્રભુજી લલિત કુમાર વેદ પ્રભુજી વિશાલ ત્રિવેદી પ્રભુજી અલ્પા ગોર માતાજી મીરા ભટ્ટ માતાજી દિગ્નેશ ત્રિવેદી પ્રભુજી નૈનેશ કરકર પ્રભુજી હરાપ્રિયા વિમલા માતાજી જિજ્ઞાસા પિત્રોડા માતાજી વિશાલ આહિર પ્રભુજી સ્વાતિ કરકર માતાજી ગોમી આહિર માતાજી અને નિકિતા મોદી માતાજી ટોટલ 57 હતા પ્રભુજી હરે કૃષ્ણ વન્ડરફુલ સવારના પહોરમાં આટલી ઠંડીમાં જાગી નાઈ ધોઈ અને જપ કરવા બેસવું તે પ્રભુની કૃપા હોય તો જ થઈ શકે આપ સૌ પર પ્રભુની કૃપા છે અને તેથી જ આપ આ જપમાળામાં જોડાઈ શકો છો આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન અને અભ્યર્થના પ્રભુને કે આપ સૌને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરાવે શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 6 પુરુષ સૂક્ત આજનો 19મો શ્લોક આ બહુ શબ્દોમાં પણ સરળ છે પાદેશુ સર્વભૂતાની પુંસઃ આ જે પુંસઃ ઉપર છે તેને જો આપણે નીચે લઈ લઈશું તો સ્થિતિ પદે વિદુહુ એ આખું રાસમાં બેસી જાય છે અમૃતમ ક્ષેમમ અભયમ અને બાકીનું એ પ્રમાણે સરસ રીતે બેસી શકે છે જો આપણે પ્રયત્ન કરીએ તો આ પ્રમાણે થઈ શકે
આપણે આ પ્રમાણે શરૂ કરીએ. પાદેષુ સર્વભૂતાની પુંસઃ સ્થિતિપદો વિદુઃ. पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમુગ્નો અધૈ મૂર્ધસુ. અમૃતમ ક્ષેમમભયમ ત્રિમૂર્ધોર્ધૈર્મૂર્ધસુ. પાદેષુ સર્વભૂતાની પુંસઃ સ્થિતિપદો વિદુઃ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમુગ્નો અધૈ મૂર્ધસુ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધૈર્મૂર્ધસુ. પાદેષુ સર્વભૂતાની પુંસઃ સ્થિતિપદો વિદુઃ. પાદેષુ સર્વભૂતાનિ સ્થિતિપદો વિદુઃ. અમૃતમ ક્ષેમમભયમ ત્રિમુગ્નો અધૈ મૂર્ધસુ. અમૃતમ ક્ષેમમભયમ ત્રિમૂર્ધોર્ધૈર્મૂર્ધસુ. પ્રભુજી પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમુગ્નો અધૈ મૂર્ધસુ. અમૃતમ ક્ષેમમભયમ ત્રિમૂર્ધોર્ધૈર્મૂર્ધસુ. અહીંયા આપણે એક મિનિટ અરે આ ત્રિમૂર્ધનો અને અધાઈ અને પછી છેલ્લે મૂર્ધસુ. ગો હેડ પ્લીઝ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધો અધૈ મૂર્ધસુ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધોર્ધૈર્મૂર્ધસુ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધો અધૈ મૂર્ધસુ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધોર્ધૈર્મૂર્ધસુ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધો અધૈ મૂર્ધસુ. અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધોર્ધૈર્મૂર્ધસુ. પાદેષુ
भूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेमम् अभयं त्रिमूर्णगो अगायिमूर्धसु अमृतं क्षेममभयं त्रिमूर्ध्नो अदायिमूर्धसु प्रभु जी पति गया पादेषु सर्वभूतानि माताजी पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेममभयं त्रिमूर्धनोऽधायिमूर्धसु अमृतं क्षेममभयं त्रिमूर्ध्नोऽधायिमूर्धसु पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेमभयं अभयं त्रिमूर्धो अधायिमूर्धसु अमृतं क्षेममभयं त्रिमूर्ध्नोऽधायिमूर्धसु पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेमम् अभयं त्रिमूर्ध्नो अधायिमूर्धसु अमृतमभयं त्रिमूर्ध्नोऽधायिमूर्धसु पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेममभयं त्रिमूर्धोऽधायिमूर्धसु अमृतं क्षेममभयं त्रिमूर्धोऽधायिमूर्धसु पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेममभयं त्रिमूर्ध्नोऽधायिमूर्धसु अमृतं क्षेममभयं त्रिमूर्ध्नोऽधायिमूर्धसु पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेममभयं त्रिमूर्धोऽधायिमूर्धसु अमृतं क्षेममभयं त्रिमूर्धोऽधायिमूर्धसु यादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः पादेषु सर्वभूतानि पुंसः स्थितिपदो विदुः अमृतं क्षेममभयं त्रिमूर्धोऽधायिमूर्धसु
અમૃતમ અભયમ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ પાદેષુ સર્વભૂતાનિ સ્થિતિપદો વિદુઃ અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધનો ધાઈ મૂર્ધસુ અમૃતમ ક્ષેમમ અભયમ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃસ્થિતિપદો વિદુઃ પાદેષુ સર્વભૂતાનિ સ્થિતિપદો વિદુઃ અમૃતમ ક્ષેમ અભયમ ત્રિમૂર્ધોધાઈ મૂર્ધસુ અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધોધાઈ મૂર્ધસુ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ પાદેષુ સર્વભૂતાનિ સ્થિતિપદો વિદુઃ અમૃતમ સેમ અભયમ ત્રિમૂર્ધો ધાઈ મૂર્ધસુ અમૃતમ ક્ષેમમ અભયમ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ પાદેષુ સર્વભૂતાનિ અમૃતમ ક્ષેમ અભયમ ત્રિમૂર્ધનો અધાઈ મૂર્ધસુ અમૃતમ ક્ષેમ અભયમ ત્રિમૂર્ધનો અધાઈ મૂર્ધસુ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃસ્થિતિપદો વિદુઃ અમૃતં ક્ષેમં અભયં ત્રિમૂર્ધો ધાઈ મૂર્ધસુ અમૃતં ક્ષેમં અભયં ત્રિમૂર્ધો ધાઈ મૂર્ધસુ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ પાદેષુ સર્વભૂતાનિ પુંસઃ સ્થિતિપદો વિદુઃ અમૃતમ ક્ષેમમ અભયમ ત્રિમૂર્ધનો અધાઈ મૂર્ધસુ અમૃતમ ક્ષેમં અભયં ત્રિમૂર્ધનો અધાઈ મૂર્ધસુ Anybody left out? પાદેષુ એક ચતુર્થીમાં પાદેષુ એક ચતુર્થાર્થમાં સર્વ બધા ભૂતાની જીવો પુંસઃ પરમેશ્વરના
સ્થિતિપદ સર્વ ભૌતિક ઐશ્વર્યોના ભંડાર. સ્થિતિપદ સર્વ ભૌતિક ઐશ્વર્યોના ભંડાર. વિદુહુ તારે જાણવું જોઈએ. અને જાણવું જાણવું જોઈએ. અમૃતમ અમરત્વ. પ્રેમમ સમગ્ર સુખ જરા વ્યાધિ વગેરેની ચિંતાથી મુક્ત. સમગ્ર સુખ જરા વ્યાધિ વગેરેની ચિંતાથી મુક્ત. અભયમ નિર્ભયતા. ત્રિમૂર્ધ ત્રણ ઉચ્ચ ગ્રહ લોકોની પેલે પાર. અદાયી અસ્તિત્વમાં છે. મૂર્ધસુ ભૌતિક અવગણનાને પેલે પાર, આવાસને પેલે પાર. अनुवाद अनुवाद श्री प्रभुपाद की जय. ભગવાન પોતાની એક ચતુર્થાંશ શક્તિ જેમાં બધા જીવો રહે છે તેના દ્વારા સમસ્ત ભૌતિક ઐશ્વર્યોના ભંડાર બનાય છે. ત્રણ ઉચ્ચતર લોકથી તથા ભૌતિક આવરણથી એવા ભગવદ ધામમાં અમરત્વ, નિર્ભયતા તથા જરા વ્યાધિની ચિંતાઓથી મુક્ત નિત્ય નિવાસ કરે છે. ભાવાર્થ 3-4 જણાના હેન્ડ રેઝ થયા છે અને 4 માંથી 3 ને તો આપણે પહેલા ચાન્સ આપી લીધેલા છે. એમાં ગોર માતાજી હમણાં રિસન્ટલી બોલ્યા નથી, તો આજે એમાં ગોર માતાજી લઈએ, પછી નેક્સ્ટ ટાઈમ આપણે બીના માતાજી અને પછી શરદ વ્યાસ પ્રભુજી અને પરેશ શાહ પ્રભુજી, એ પ્રમાણે બાકીના 3 નું બુકિંગ કરી લઈએ. ઇઝ ધેટ ઓલ રાઈટ પ્રભુજી? બરાબર છે પ્રભુજી. હરે કૃષ્ણ. ગો અહેડ માતાજી. એમાં માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. ભગવાનની સંધિની શક્તિનો 1/4 ભૌતિક જગતમાં અભિવ્યક્ત થયો છે અને 3/4 દિવ્ય જગતમાં. ભગવાનની શક્તિના 3 ભાગ છે: સંધિની, સંવિત તથા હલાદીની. બીજા શબ્દોમાં તે સત્ય, ચિત્ત તથા આનંદની સંપૂર્ણ અભિવ્યક્તિ છે. પ્રાકૃત જગતમાં આવું સત્ય, ચિત્ત તથા આનંદમય સ્વરૂપ બહુ જૂજ રૂપે પ્રગટ થાય છે અને ભગવાનના સૂક્ષ્મ અંશ એવા સર્વ જીવ આવી સચ્ચિદાનંદ અવસ્થાનો લેશ માત્ર, આસ્વાદ માત્ર મુક્ત અવસ્થામાં જ માણી શકે છે, જ્યારે બદ્ધ અવસ્થામાં જીવનનું જ્ઞાનત્વ, વાસ્તવિક તથા શુદ્ધ સુખ શું છે તે બહુ મુશ્કેલીથી સમજી શકે છે. ભૌતિક જગતમાં નિવાસ કરનારા જીવાત્માઓ કરતા મુક્તાત્માઓની સંખ્યા ઘણી મોટી છે અને એ જ ભગવાનની ઉપરોક્ત સંધિની, સંવિત તથા હલાદીનીના મહત્વને અમરત્વ, નિર્ભયતા તેમજ જરા તથા વ્યાધિથી મુક્તિની બાબતમાં સમજી શકે છે. પ્રાકૃત જગતમાં ગ્રહોની ગોઠવણી 3 વર્તુળમાં, ત્રિલોકમાં અથવા સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ લોકમાં થયેલી છે. તે બધા મળીને કુલ સંધિની શક્તિનો 1/4 ભાગ છે. તેની અને ભૌતિક સ્તરોના 7 આવરણોની પેલે પાર વૈકુંઠ લોકના અસ્તિત્વ વાળું દિવ્ય આકાશ આવેલું છે. ત્રણેય લોકમાંના કોઈ પણ લોકમાં અમરત્વ, પૂર્ણ જ્ઞાન અને પૂર્ણ આનંદનો અનુભવ કરી શકાતો નથી. ઉચ્ચતર 3 લોક સાત્વિક લોક કહેવાય છે, કારણ કે તેમની અંદર સુદીર્ઘ જીવન અને જરા તથા વ્યાધિથી કંઈક અંશે મુક્તિ તેમજ નિર્ભયતાની લાગણીની સગવડ મળી રહી છે. મહર્ષિઓ તથા મહાન સંતોને સ્વર્ગ લોકથી પણ દૂર એવા મહાન લોકમાં પદોન્નતિ મળે છે, પણ તે સુદ્ધા સંપૂર્ણ નિર્ભયતાનું સ્થાન નથી. એક કલ્પને અંતે મહરલોકનો વિનાશ થાય છે અને ત્યાંના નિવાસીઓ તેથી વધુ ઉચ્ચ સ્થાને જવું પડે છે. તેમ છતાં આ લોકમાં પણ કોઈ વ્યક્તિ મૃત્યુથી મુક્ત નથી.
આ લોકોમાં જીવનનો અને જ્ઞાન તથા આનંદાનુભવનો વિસ્તાર ભલે પ્રમાણમાં વધારે હોય, પરંતુ વાસ્તવિક અમરત્વ, નિર્ભયતા તેમજ જરા તથા વ્યાધિથી મુક્તિ તો 7 ભૌતિક આવરણોથી પર એવા ક્ષેત્રમાં સંભવિત છે. આવી વસ્તુઓ મસ્તક ઉપર સ્થિત છે. અધાઈ મૂર્ધસુ. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ વેરી મચ હેમા રાજગોર માતાજી. ખૂબ જ સુંદર રીતે આપે ભાવાર્થ વાંચ્યો. અગાઉ જણાવ્યું તેમ 18 થી 22 નંબરના આ 6થા અધ્યાયના શ્લોકો એક પદા અને ત્રિપદા વિભૂતિ અને તેને વિશે પ્રભુની શક્તિઓનું થયેલું વિતરણ વગેરેની ડિસ્કશન છે. અને એમાં 18 અને 19 જે બંને પદો આપણે લીધા તે બંનેમાં ખાસ કરીને તેમની શક્તિઓનું વિભાજન કેમ અને કઈ રીતે થયેલું છે તે દર્શાવે છે. શ્રી કૃષ્ણ એ ફક્ત મટીરિયલ વર્લ્ડ કે આપણા ભૌતિક જગતના કે પછી સ્પિરિચ્યુઅલ સ્કાય કે આધ્યાત્મિક જગતના ફક્ત એક જગતના પ્રભુ નથી, તે બંને જગતના પ્રભુ છે. અને તેમનો 3/4 ભાગ એ આધ્યાત્મિક જગતમાં હોય છે અને ચોથો ભાગ આ ભૌતિક જગતમાં હોય છે. આમ આપણે જોઈએ તો ભૌતિક જગત આપણને ઘણું મોટું અને વિશાળ લાગે છે. અનંતની આપણે ભાવના કેળવી શકીએ છીએ, પરંતુ તે આધ્યાત્મિક જગતની સામે બહુ જ નાનું છે. મોટા ભાગના બદ્ધ જીવો ભૌતિક જગતમાં મળે છે અને મુક્ત જીવો એ આધ્યાત્મિક જગતમાં મળે છે. તદુપરાંત ભૌતિક જગત બીજા 3 ભાગોમાં વહેંચાયેલું છે: ઉપર, વચ્ચે અને નીચે. ઉપરને સામાન્ય રીતે આપણે સ્વર્ગલોક કહીએ છીએ, મધ્યમને આપણે મૃત્યુલોક કહીએ છીએ અને નીચેના ગ્રહોને આપણે પાતાળ લોક કહીએ છીએ. આમ જોઈએ તો ત્રિકોણ થાય, પરંતુ આ ગ્રહો ત્રિકોણ કરતા વધારે ઉપર નીચે દર્શાવેલા આપણે જોઈ શકીએ છીએ અને આપણા ચાર્ટમાં પણ તે જ પ્રમાણે બતાવેલા છે. જેમ જેમ આપણે મૃત્યુલોકથી ઉપર જતા જઈએ એટલે સ્વર્ગલોક તરફ અને સત્યલોક તરફ જતા જઈએ. સ્વર્ગલોક, સત્યલોક અને પછી મહર્તલોક, આ બધા મહરલોક સુધી જઈ શકીએ. આ બધા જ ગ્રહોમાં જેમ તમે મૃત્યુલોકથી દૂર જાઓ અને આ ગ્રહોની પાસે આવો તેમ ઇટર્નિટી એટલે અનંતતા, સત એટલે કે કોગ્નિશન જ્ઞાન કે નોલેજ, અને બ્લિસ એટલે આનંદ, આ ત્રણેયનું પ્રપોર્શન વધતું જાય છે. પરંતુ જ્યાં સુધી તમે આ બ્રહ્માંડના આવરણોને ન છેદીને બહાર નીકળો ત્યાં સુધી મૃત્યુ, જરા, વ્યાધિ અને જન્મ એ તમારી સાથે બંધાયેલા રહે છે. કહેવાનો અર્થ એટલો જ કે સૌથી પહેલા જીવ બ્રહ્મા, જેમની ઉત્પત્તિ પુરુષ પ્રભુ પરથી થઈ, તેઓ પણ જન્મ, મરણ, જરા અને વ્યાધિથી સંકળાયેલા છે અને આમ તેમને પણ બદ્ધ જીવ જ કહી શકાય. મૃત્યુલોકથી જેમ આપણે પાતાળ તરફ જતા જઈએ તેમ આ ત્રણેય વસ્તુ સત, ચિત અને આનંદ ધીરે ધીરે ઘટતા જાય છે અને જરા, વ્યાધિ
અને સતત જન્મ અને મરણ એ ક્વિકલી આવતા થઈ જાય છે. હા, આપણે જોઈ શકીએ છીએ કે જ્યાં સુધી મૃત્યુ લોકમાં, જ્યાં સુધી આ પૃથ્વી પર કે જ્યાં સુધી આપણે ભૌતિક જગતમાં છીએ ત્યાં સુધી જરા, વ્યાધિ, મૃત્યુ અને જન્મ આ ચારેય વસ્તુઓ હંમેશા આપણી સાથે સંકળાયેલી રહેલી હોતી હોય છે અને તેથી જ આપણે બધા બદ્ધ જીવો ગણાઈએ છીએ. શ્રીલા પ્રભુપાદે વર્ણવ્યું તેમ આ જીવોની સંખ્યા આ ભૌતિક જગતમાં ઘણી જ ઓછી છે. મોટા ભાગના જીવો મુક્ત જીવો છે અને તે આવરણો ભેદી અને વૈકુંઠ લોકમાં અને બીજા બધા લોકમાં સ્પિરિચ્યુઅલ સ્કાય આધ્યાત્મિક જગતમાં છે. આધ્યાત્મિક જગત પર જવા માટે તમારે 7 આવરણો આત્માએ છેદવા પડે છે અને એ જ્યારે આવરણો છેદાય પછી જે લોક આવે છે તે આધ્યાત્મિક લોક કે સ્પિરિચ્યુઅલ સ્કાય ગણાય છે. આપણે અગાઉ પણ જોયું એમ બદ્ધ જીવે પ્રયત્ન કરી અને સદગુણો કેળવી, સાત્વિકતા કેળવી અને ઉપર તરફના ગ્રહો તરફ જવું પડે છે અને તે અનેક જન્મો લીધા પછી અને અનેક જન્મો આપણા પોતાના પરના કાર્ય પછી તે રીતે આગળ વધી શકાય છે. જ્યારે આપણે યોગિક લોકો કઈ રીતે આ જગતમાંથી જાય છે તે વિશે જોયું ત્યારે જાણ્યું હતું કે આપણા સ્કાલ્પમાં કે સ્કલ ઉપર એક બ્રહ્મ હોલ હોય છે. ત્યાંથી જીવ જઈ આ બધા જ ગ્રહોમાં થઈ ત્યાં આરામ કરતા કરતા છેલ્લે એ આવરણો બધા ભેદે છે અને આવરણો ભેદ્યા પછી તે વૈકુંઠ લોક તરફ પ્રયાણ કરે છે. એકવાર આ મૃત્યુ લોક આ ભૌતિક લોકના આવરણો જ તમે છે આ તમારો આત્મા છેદી નાખે પછી તે મુક્ત જીવ બને છે. જ્યાં સુધી એ આવરણોની અંદર હોય ત્યાં સુધી આ જીવ હંમેશા બદ્ધ જીવ રહે છે. થોડા એક્સેપ્શન છે જેને વિશે આપણે પાછળથી જાણીશું. થોડીક ક્ષણાવત આપણે ગઈકાલના રહી ગયેલામાં ડિટેલમાં જવાનું છે અને એ છે પ્રભુની શક્તિઓ. આપણે ગ્રોસ જીઓગ્રાફી જોઈ, હવે જોવાનું આવે છે પ્રભુની શક્તિઓને એનર્જી, પોટેન્સી વગેરે શબ્દો આપવામાં આવે છે. તેમને વિભૂતિ પણ કહેવામાં આવે છે. ગઈકાલે આપણે જોયું કે જે પ્રભુની બાહ્ય શક્તિ જેને આપણે બહિરંગ શક્તિ કે એક્સટર્નલ એનર્જી કીધી તે એનેથી આ મટીરિયલ વર્લ્ડ કે ભૌતિક જગત અસ્તિત્વમાં આવે છે અને તેના અસ્તિત્વનું કારણ આ એક્સટર્નલ એનર્જી કે બહિરંગ શક્તિ છે. બહિરંગ શક્તિ એ એક ઇન્ફિરિયર શક્તિ છે. પ્રકૃતિ પ્રાધાન્ય વગેરે તેનાથી બનેલા છે અને બીજી શક્તિ કે જે પરાશક્તિ છે એને આપણે આધ્યાત્મિક શક્તિ કહીએ છીએ અને આધ્યાત્મિક શક્તિ 2 એનર્જીમાં વહેંચાતી હોય છે. એક અંતરંગ શક્તિ કે જેને આપણે ઇન્ટરનલ એનર્જી કહીએ છીએ અને બીજી તટસ્થ શક્તિ
જેને આપણે માર્જિનલ એનર્જી કહીએ છીએ. આ જે આધ્યાત્મિક એનર્જી છે, પરાશક્તિ છે, એ અપરાશક્તિ એટલે કે ભૌતિક શક્તિ કરતા ઘણી ઊંચી છે અને એનું સ્તર ઘણું બધું ઊંચું હોય છે. અગાઉ જોયું તે પ્રમાણે તટસ્થ શક્તિ કે માર્જિનલ નો અર્થ કે નહીં અંદરની કે નહીં બહારની, અંતરંગ અને બહિરંગ વચ્ચેની જે છે તેને તટસ્થ શક્તિ કહીએ તો તે આપણે બધા જીવો, દરેક લિવિંગ એન્ટિટી તેમાં આવી જાય છે. એટલે દરેક આત્માઓ એ તટસ્થ શક્તિમાં હોય છે. અંતરંગ શક્તિ કે ઇન્ટરનલ એનર્જી ગઈકાલે આપણે જોયું તેમ બ્રોડલી 3 પાર્ટમાં ડિવાઈડ થતી હતી અને તે આપણે તેને સામાન્ય રીતે જે કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન આત્માની કહીએ છીએ તે પ્રમાણે સત, ચિત અને આનંદમાં વહેંચી હતી. સત એટલે અનંત તત્વ કે ઇટર્નલ, એને સંધિની શક્તિ કહેવામાં આવે છે. ચિત્ત એટલે નોલેજ, જેને કોગ્નિટિવ કે શક્તિ કહીએ છીએ, તે સંવિત તરીકે ઓળખાય છે. અને આનંદ કે જેને આપણે બ્લિસ કે પ્લેઝર પોટેન્સી પણ કહીએ છીએ, તેને લાદીની શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. સંધિની શક્તિ બેઝિકલી ઇટરનાલિટી ડિસાઇડ કરે છે અને એ મેઇનલી સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં ધામમાં હોય છે. એને એક્ઝિસ્ટન્શિયલ પોટેન્સી પણ કહેવામાં આવે છે. અને આ સંધિની શક્તિ ચોથા ભાગમાં વહેંચાય અને ભૌતિક જગતમાં આવે છે અને તેના 3/4 ભાગ એ આધ્યાત્મિક જગતમાં રહેલા હોય છે. સંવિત શક્તિ, જેને આપણે કોગ્નિટિવ કે જ્ઞાનની શક્તિ કીધી, તે નોલેજ પ્રદાન કરે છે, જ્ઞાન પ્રદાન કરે છે. Krishna knows about himself and everyone else. અગાઉ આપણે એક સરસ એનાલોજી જોઈ હતી ભગવદ્ ગીતામાં કે એક ખેડૂત હોય તે ખાલી પોતાના ખેતર વિશે જાણતો હોય, પણ રાજા હોય તે બધાના ખેતરો વિશે જાણતો હોય. તે પ્રમાણે કૃષ્ણ ભગવાન સૌ હિમસેલ્ફ એન્ડ ઓલ ઓફ અસ બધા વિશે જાણતા હોય છે. અને આ જ શક્તિ, સંવિત શક્તિથી લિવિંગ એન્ટિટી એટલે આપણે બધા જીવો, બદ્ધ અને મુક્ત જીવો કેન નો અબાઉટ કૃષ્ણ. એટલે આપણે જ્યારે ભક્તિ કરવા બેસીએ છીએ ત્યારે કૃષ્ણનું સાયન્સ અને કૃષ્ણ વિશે જાણવા માંગીએ ત્યારે આપણે આ સંવિત શક્તિ વિશે જાણવા માંગીએ છીએ અને તેના દ્વારા આપણે કૃષ્ણને જાણી શકીએ છીએ. છેલ્લી શક્તિ એ લાદીની શક્તિ. આ ત્રણેય શક્તિઓ અંતરંગ શક્તિમાં આવે છે. ઇન્ટરનલ એનર્જી ઓફ ધ લોર્ડ. લાદીની શક્તિ જે છે, બેઝિકલી શ્રીમતી રાધા રાણી તે લાદીની શક્તિની મૂર્તિ છે. આપણે જોયું તે પ્રમાણે લાદીની શક્તિ એટલે આનંદ, બ્લિસ કે પ્લેઝર પોટેન્સી છે.
ભગવાન કૃષ્ણ અને દરેક જીવો જે ટ્રાન્સેન્ડેન્ટલ બ્લિસ બ્રહ્માનંદ જેને કહેવાય તે આ પોટેન્સીથી મેળવે છે. ભક્તિ અને પ્રેમ બંને એ આ લાદીની શક્તિનું સ્વરૂપ છે. અને આ જ લાદીની શક્તિ પ્યોર લવ ઓફ લોર્ડ હોઈ શકે અને ક્યાં તો એડલ્ટરેટેડ લવ ઓફ ગોડ હોઈ શકે. જે એડલ્ટરેટેડ લવ ઓફ ગોડ હોય છે એ સામાન્ય રીતે ભૌતિક જગતમાં હોય છે અને તેમના ઘણા બધા ઉદાહરણો આપણે પહેલા પણ જોયા હતા. સહજિયા જેને આપણે કહીએ તે આ ગ્રુપમાં આવતા હોય છે. બાકી પ્યોર લવ ઓફ ગોડ બધા જ ડિવોટીઝ પ્યોર ડિવોટીઝ પરમહંસા વગેરે પ્યોર લવ ઓફ ગોડ ના ગ્રુપમાં આવતા હોય છે. આ શક્તિઓ અપાર સ્વરૂપે હોય છે અને તેનો કોઈ અંત હોતો નથી. અંત ન હોવાને કારણે તેને કોઈ માપી શકતું નથી. તેને અનુભવી શકાય છે અને અનુભવવા માટે ભક્તિ માર્ગ એક જ છે કે જે કૃષ્ણની પાસે તમને લઈ જઈ અને શક્તિનો અનુભવ કરાવી શકે. બાકી બધા જ માર્ગો આપણે જાણીએ છીએ તેમ ત્યાં તો તે માર્ગો ઇમ્પર્સનાલિસ્ટ એટલે પ્રભુ અને હું એક જ છીએ તેવી દુર્ભાવના વાળા કે પછી મેન્ટલ સ્પેક્યુલેટર જે લોકો પોતાને જ્ઞાની ગણાવે છે તે માનસિક કેલ્ક્યુલેશનો કરી અડધા સાચા અને અડધા ખોટા શબ્દોને ભેગા કરી અને એક ભગવાનનું વર્ણન કરે અને પછી તેની સાથે સાયુજ્ય મુક્તિ એટલે એકરૂપ થવાની ભાવના રાખે. ખરેખર ભગવાનની કોન્શિયસનેસ અને આપણી કોન્શિયસનેસ બંને જુદા છે, જુદા જ હોય છે અને એ હંમેશા જુદા જ રહે છે. આ પ્રભુ સાથે એકરૂપ થવાનું કોઈ શક્યતા હોતી નથી. શક્તિઓને માપવા કરતા અનુભવી શકાય છે અને એનો માપદંડ એ અપાર હોવાને કારણે ક્યાંય શોધાયો નથી અને ક્યારેય શોધાશે નહીં. ઘણી વાર આપણે કહીએ છીએ કે ઘણી વસ્તુઓ એવી હોય છે કે જેને ફક્ત અનુભવી શકાય. તેના વિશે જો કંઈ લખવાનું હોય, કંઈ બોલવાનું હોય કે કંઈ છાપવાનું હોય તો તે શક્ય હોતું નથી. કારણ કે તે અનુભવો કોઈ પણ જાતના નેરેશન કે ડિસ્ક્રિપ્શન જેવા બંધનોમાં આવી શકતા નથી અને તે હંમેશા આ રીતે મુક્ત અને અપાર હોય છે. આપણે ત્યાં મૃત્યુલોકમાં પણ બહુ સાદું જ્ઞાન છે કે જે પણ વસ્તુઓ દુનિયામાં સુંદર, સરસ અને સારામાં સારી હોય છે તે હંમેશા ફ્રી ઓફ ચાર્જ હોય છે. જેમ કે કુદરતી સૌંદર્ય, આ પૃથ્વી, હવા, પાણી, ઓક્સિજન, આ બધી જ વસ્તુઓ અત્યંત કિંમતી હોવા છતાં મુક્ત રીતે ફ્રી ઓફ ચાર્જ બધાને મળતી હોય છે.
જેમ જેમ તમે પૈસા ખર્ચીને ખરીદો તે વસ્તુઓ ધીરે ધીરે ખરાબ અથવા બેડોળ સ્વરૂપે રહેતી હોય છે અને તેથી જ તમે જોશો કે પેલા લારી વાળાની ચા તમે પીવો અને 5 સ્ટાર હોટલમાં એનેથી 500,000 ગણા પૈસા આપ્યા પછી જે ચા પીવો એ બે વચ્ચે કેટલું અંતર હોય છે અને તેથી જ આપણને બધાને કદાચ એ લારી વાળાની સસ્તી ચા જ વધારે ગમતી હોય છે. આમ જગતની ઇકોનોમી વસ્તુઓ બધી ઉલટી હોય છે. જેટલા પૈસા વધારે આપો એટલું તે તમને ખરાબ વધારે આપે. એનીવે એ આપણે મટીરિયલ જગત સાથે સરખાવી રહ્યા છીએ. આ શક્તિઓને જ્યારે કોઈ કાબુમાં લેવાનો પ્રયત્ન કરે છે ત્યારે તે ઊંધા માથે પટકાય છે એવું આપણી સાદી ભાષામાં કહી શકાય. એ પછી રાવણનો એક્ઝામ્પલ હોય કે ઘણા બધા શાસ્ત્રોમાં લખેલા એક્ઝામ્પલો હોય અને તેથી જ આ શક્તિને એની સાથે પ્રેમ અને ભાવ ઉત્પન્ન કરી શકાય પણ તેને મેળવી અને હું એને પોઝેસ કરું એવી ભાવના ક્યારેય રાખી શકાય નહીં. ગઈકાલે આ આપણે જોઈ લીધેલું હતું કે પ્રભુની 3/4 શક્તિઓ ત્રિપદા એ સ્પિરિચ્યુઅલ સ્કાય કે આધ્યાત્મિક જગતમાં હોય છે કારણ કે આધ્યાત્મિક જગત તેટલું મોટું છે જ્યારે ભૌતિક જગત જે નીચે બતાવ્યું છે તે અને તેની વચ્ચે રહેલા 7 આવરણો એ ખાલી તેના ચોથા ભાગનું હોય છે અને તેથી ચોથા ભાગની શક્તિ પ્રભુની તેમાં રહેલી હોય છે. આ બધી સ્લાઇડો મારી સ્લાઇડો નથી, કોઈ બીજાની સ્લાઇડો છે અને તેને માટે પ્રભુજીને મારા દંડવત પ્રણામ. Any question, any revelation, any addition, any commentary, any doubts, any points to be raised, please. કોઈ કોમેન્ટ્રી હોય તો બી કોમેન્ટ્સ હોય તો બી આ એક ટ્રાય કરવા જેવું પ્લેટફોર્મ છે. 2 શબ્દો તમે અહીંયા બોલો ભલે ભૂલ થાય, ભૂલ તો આપણા બધાની થાય અને આપણામાંના કોઈ પરમહંસ છે નહીં. આપણે બધા જ નિયોફાઇટ એક સરખા છીએ. તમે અને હું, આપણી વચ્ચે પણ કોઈ ફેર નથી. હું અહીંયા બોલું છું અને તમે સાંભળો છો. તમે બોલો ને હું સાંભળું એવું પણ હોઈ શકે. એની કોમેન્ટ્સ? ના પ્રભુજી બહુ સુંદર રીતે સમજાવ્યું આવે. હરે કૃષ્ણ. Thank you very much, Sarad Vyas Prabhuji. All glories to Srila Prabhupada. આપણા આચાર્યોએ આપણી પર ઘણી બધી કૃપા કરી છે અને આપણને એવું વ્યવસ્થિત વસ્તુ વાંચવા આપી છે કે જે વાંચીને આપણે સીધા પાસ થઈ શકીએ. કદાચ આ જ વસ્તુ આપણે સ્ક્રિપ્ચરમાંથી સંસ્કૃતમાંથી સમજવાની હોત તો હું તમે કે આપણે કોઈ પણ ક્યારેય સમજી શક્યા ના હોત. થેન્ક યુ વેરી મચ. હાજી માતાજી. પૂર્ણિમા માતાજી. પ્રભુજી પેલી આ 3 શક્તિઓ વાળી જે સ્લાઇડ્સ છે એ મળશે પ્રભુજી? આ 4 સ્લાઇડ હું અમરીશ પ્રભુજીને મોકલી આપીશ એટલે આપણા ગ્રુપમાં મૂકી દેશે. જી પ્રભુજી. હરે કૃષ્ણ. ચોક્કસ. લગભગ પેલા જે છે એમાં પીડીએફ મૂકેલી જ છે પ્રભુજી બધી સ્લાઇડોની.
ધર્મેશ હા, પ્રભુ. પણ કદાચ એમના એક્સેસમાં હોય કે ન હોય. પ્રભુજી એમાં કહેતા આ નથી પ્રભુજી. છે. એ પ્રભુજીએ મૂકી હતી, એમાં 4 મૂકી હતી ને હા, ધર્મેશ્વર પ્રભુજીએ. બાકીની મૂકી દઈશું, ચલો ને પીડીએફ. હા, હા પ્રભુજી. હું તમને 4 કારણ કે મોકલી આપીશ હરીશ પ્રભુજી તમારા બોક્સમાં. ઓકે પ્રભુ. હરે હરીશ કૃષ્ણ પ્રભુજી પ્રભુજી. સેવક વિશે જણાવો. સોરી, કંઈક ને કંઈક કેવું છે. હા અ, પ્રભુજી. હા, શાહ સાહેબ બોલો પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે પ્રભુજી, આગળની જે સ્લાઇડ હતી જેમાં આપણે 3 શક્તિ જે કરી, એમાં જે હલ્લાદીની શક્તિ છે એ જ આહ્લાદીની શક્તિ કહીએ છીએ આપણે, એવું થયું ને? તો એ લાદીની એવી રીતે કેમ આવે છે? આહ્લાદીની એવું નહીં હોય પ્રભુજી? જે આહ્લાદીની એટલે આનંદ આપે છે. સોરી, તમારો અવાજ કપાય છે. એકચ્યુઅલી મારું સ્પીકર થોડું બહુ ધીરે ધીરે ને જરા લાઉડલી બોલશો તો આઈ વુડ બી એબલ ટુ. ઓકે. હા, એ જે સ્લાઇડ્સ આપણે જોઈ જેમાં શક્તિની વાત કરી, એમાં જે 3 શક્તિની હતી, બરાબર, સંધિની, સંવિત અને લાદીની. રાઈટ. તો એમાં જે લાદીની શક્તિ જે છે એ એકચ્યુઅલી આનંદ આપે છે. એ આહ્લાદીની શક્તિ છે ને, આપણે આહ્લાદીની એટલે આહ્લાદ એટલે આનંદ, એવી રીતે. એ ખાલી આમાં હલાદીની લખ્યું છે અને હને ખોડો એ જ આપણે આહલાદીની કહીએ છીએ. અચ્છા. એટલે એને કઈ રીતના આપણે પ્રોનાઉન્સ કરવું જોઈએ એ તમારે પૂછવું છે. ના પ્રભુજી, પ્રભુપાદના મોઢેથી તો એવું સાંભળ્યું છે કે આહ્લાદીની શક્તિ, એટલે મને એવું થયું કે એ રીતે બોલાતું હોય અચ્છા, છે ઓકે. અલ્હાદીની કહી શકાય. સામાન્ય રીતે એનું પ્રોનાઉન્સિએશન પ્રભુપાદ લાદીની શક્તિ તરીકે કરે છે. એટલે એચ સાયલન્ટ રાખીને લાદીની બોલે છે, પણ અલ્હાદીની બોલી શકાય. અલ્હાદીની એ મિનિંગ એનો એક સરખો જ છે કે અલ્હાદક આપણે ઘણીવાર શબ્દ વાપરીએ છીએ. એ મને લાગે છે કદાચ સંસ્કૃત માંથી જ આવેલો હશે. અમરીશ પ્રભુને કદાચ ખ્યાલ હશે. હા, એટલે કદાચ અલ્હાદક માંથી અલ્હાદીની થઈ શકે. હરે કૃષ્ણ પ્રભુજી. ડઝ ધેટ આન્સર યોર ક્વેશ્ચન પ્રભુજી? યસ પ્રભુજી. પ્રભુજી, માતાજી બોલું છું, આશિતા માતાજી. હરે કૃષ્ણ. આશિતા, યસ માતાજી. થેન્ક યુ આશિતા માતાજી. થેન્ક યુ. અમરીશ પ્રભુજી, આજની સેવા વિશે નથી પ્રભુજી કોઈ. આપે સૌએ કોમેન્ટ કરી તે બદલ ખૂબ ખૂબ આભાર. થોડુંક ટુએ હવે આપણે ધીરે ધીરે શરૂ કરીશું કે જેથી બંને બાજુથી આપણે થોડું ઘણું કોમેન્ટ્સ હોય. અમરીશ પ્રભુજી, પ્લીઝ ગો અહેડ. નથી પ્રભુજી કોઈ. અચ્છા, ઓકે. આપણે હરે કૃષ્ણ મંત્ર બોલાવીએ અને પછી છૂટા પડીએ. થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ. સવારના તમે આ ક્લાસ અટેન્ડ કર્યા તે બદલ અને તમારા સૌનો દિવસ કૃષ્ણ કોન્શિયસ રીતે સરસ રીતે જાય તેવી અભ્યર્થના સાથે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ રામ હરે વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કોટી વૈષ્ણવની જય. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ અમલતા પ્રભુ માતાજી. હરે કૃષ્ણ મીરા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. માતાજી. હરે કૃષ્ણ દંડવત પ્રણામ. મોરા માતાજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ.